આપણી બેન સોન ક્યાં ગઈ છે? સોન તો છાણા વીણા ગઈ છે. સણાવીમાં ગઈ છે. હા. જો અમે ગામના ગોવાળિયા બધા ભેગા છે જેની તને રમતા હતા એમાં મારા ડોટો મારતો મરાઈ ગયો વધારે તો ગામના સીમાડે જે ડોશીમાનો બાજરો ઉગાડતા ગાડી માટલી જે તૂટી ગઈ અને એને ગેડી દડો લેવા ગયો અને મને હમાસ રાખ્યા કે જાને મારા રોયા હવે હું ફેલ તારી બેનને લઈ ગયા સોનને લઈ ગયા તો ન્યા જાને મારા રોયા આવું કીધું એટલે દાદીમાં આવ્યો છે તમને પૂછવા. હાય હાય મારી દીકરીને સવાસો ભીડ પડી ગયા. હા દાદીમાં તો હું જાઉં છું કે બેન પડીના ઘરે તપાસ કરી અમે ધોડી પાછો આવું. હા હા તપાસ કરી આવો. બાય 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 બાય. બોલો એને બેન પડીના ઘરે ઘરે હું પૂછી આવ્યો પણ ક્યાંય એ બેન પડી એવું કીધું કે અમારી બેટી સારા વેળા આવી જ નથી. આ શું થઈ ગયું? તેને હું તમને કીધું કહેતો દાદીમાં કે બેન ઉંમર લાયક થઈ ગઈ છે તો આને ઘર બાર તમે જવા દેતા ને બહુ આગે સારા વેળા જવા દેતા નહીં. ભાઈ હવે તેની તમે તપાસ કરો, તેને ગમે ત્યાંથી ગોતી કાઢો તમે. પણ બેન પડીને ઘરે પૂછીને આવ્યો નાળા નદી બધે જોઈને આવ્યો. હવે જો તો હું ગોતવા જાઉં છું. ગોતી આવો. દાદીમાં બોલો દીકરા. સોનબેન ની ગોતે હું જાઉં છું પણ કેદી પાછો આવે છે ની કાંઈ ખબર નથી મને તો એક તમને હું નિશાની દેતો જાઉં. હા મારા દીકરા. હા બસની આંગળે વાઢો અને લોહી નીકળે આ કોળિયો ભરું છું. 10ની આંગળે વાઢો તો દૂધ નીકળે છે. આ બે કોળિયા તમો સચના ભર્યા છે જો એમાં હુકાઈ જશે તો તમારો સુશીકો નહીં આવે નહીં જીવતો હોય અને અખંડ દીવડો તમે ચાલુ રાખજો અહીંયા આસના રાખજો તમે મારી. હા દીકરા, તું જ્યાં સુધી આવે ને ત્યાં સુધી એ દીવો અખંડ જ રહેશે. બાય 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 બાય. એ ભાઈ આ ગામ આવ્યું છે થાકી રહ્યો દોડી દોડી તો એ ભાઈ આ મારી બેન ના સોન ને ભાળે છે તમે. એટલે જાઓ જાઓ ના બધા હવા હવા બેન ની વાત કરે છે. કોઈ મને હાસી જો વાત કરે તો આજે પૂછી આ બાજુ વાત. એ ભાઈ હવા હવા બેન ને ક્યાં ભાળ્યા છે? હમણાં રસ્તે થઈ ગયા, હમણાં થોડીક વાર લાગી. શું વાત છે? એક છોકરી રાયડું નાખી જાતી છે, બસાવો બસાવો મારી બેન એમ કરતી જાતી હતી. લો એ બહુ સુંદર રૂપાળી હતી છોકરી. ખેડૂત છે ખેડૂત પૂછી લો. આ ગાડો મારે જૂનો છે તો પૂછી લો. હે ખેડૂત ભાઈ કોઈ હવા હવા ફેર નીકળ્યા હતા? આજે હમણાં થોડાક વાર લાગી. એટલે કે અત્યારે તો એક ખાંડ બે ખાંડ વટી ગયા છે. અત્યારે તો આવે બે ખાંડ વટી ગયા. જો અમે ભેગા થઈ જતા.
એ